સો ગાઈઝ આ છે ચીઝ મસાલા ગ્રીલ અને આ યાજ્ઞિક રોડ ઉપર છે. આપણે એક્ઝેક્ટ એડ્રેસ રામકૃષ્ણ આશ્રમની બરોબર સામે. અને આ છે શ્રીનાથજી ફાસ્ટ ફૂડ. હવે તમને થતું હશે સેન્ડવિચની કેમ પબ્લિસિટી કરે છે? સેન્ડવિચની પબ્લિસિટી કરી દો. આ વ્હાઈટ ચીઝ તમને દેખાય જ ને, એની અંદર એક બહુ ડેન્જર વસ્તુ છુપાયેલી છે અને એ વસ્તુનું નામ છે 108. આ એક ચટણી છે અને એ ચટણી આ સેન્ડવિચની અંદર લાગે છે અને આ દુકાન 108 ચટણી માટે ફેમસ છે. સ્વાભાવિક વાત છે, 108 નામ આવે એટલે લોકો થોડા ગભરાઈ જાય, આગા પાછળથી જાય. એની પાછળથી કોઈ બોલે કે ભાઈ 108 આવે છે એટલે માણસ બિચારો સાઈડમાં જતો રહે. અને સારી વાત પણ કહેવાય. 108 આવતી હોય ત્યારે પ્લીઝ તમારે એને સાઈડ દેવી જ જોઈએ. પણ હું અત્યારે જે 108ની વાત કરવા જઈ રહ્યો છું એ 108 આવે એટલે લોકો રસ પહેલાં તો પરસેવો વળે અને મોઢામાંથી લાલ ટપકે. આ 108 છે શું? આ 108 છે રાજકોટની મોસ્ટ સ્પાઇસી ચટણી. હવે આ ક્યાં છે એ બધી વાત તમને આરામથી કહું, પણ એની પહેલાં તમને કહી દઉં કે રાજકોટની આ જગ્યાનું આપણે થોડા વર્ષો પહેલાં શૂટિંગ કર્યું હતું આપણી ધ ફૂડી સ્ટ્રીટ માટે. અને એમાં વેફરનો એક અલાયદો વિડીયો બનાવ્યો હતો, જે વેફર ઉપર અલગ પ્રકારનું વેજીટેબલ્સ પડતું હોય ને એની એક મસ્ત ફરાળી ડિશ. એના પછી આપણે જંગલી સેન્ડવિચનો પણ વિડીયો બનાવ્યો હતો. હવે મારા 1-2 ફોલોઅર્સે એવું પણ મને કીધું, સમીરભાઈ તમારે વધારે સ્પાઇસી વસ્તુની ફીલ લેવી હોય ને તો એક વખત ત્યાં જઈને 108 માંગી જોજો. અહીંયા 108 માંગ્યું તો આખું લિસ્ટ પકડાવી દીધું. આમાં કેમાં તમારે 108 જોઈએ છે મને એ કહો. યસ, તો આવો આપણે જાણીએ શ્રીનાથજી સેન્ડવિચમાં કે એ 108 છે શું અને ટેસ્ટ કર્યા પછી થાય શું. તમને એડ્રેસ કહી દઉં, હું છું યાજ્ઞિક રોડ ઉપર રામકૃષ્ણ આશ્રમની બરોબર સામે. આજે શ્રીનાથજી સેન્ડવિચ ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. આવો તમને લઈ જાઓ 108માં. આપનું નામ? હાર્દિકભાઈ છે મારું નામ. હાર્દિકભાઈ, પહેલાં તો એક વાર લોકો અહીંયા 108 માંગવા આવે, લોકો 108થી ભાગતા હોય. જે માણસોને સ્પાઇસી ખાવું હોય ને એ આપણી ચટણી એવી છે ને સ્પાઇસી આવે છે ને કે એને 108ની જેમ એને પાણી પીવું પડે અથવા કંઈ જ્યુસ પીવું પડે, ઠંડુ પીવું પડે એટલે નામ પડ્યું છે. હા, આમાં પેલું પાણી ગોતવા જ્યુસ. હા. કેટલાકના પરસેવા પાડી દીધા તમે તો? ઘણા લોકોને પરસેવા વાળી ગયા છે. એમ કોઈ કે સ્પાઇસી એટલે પછી સ્પાઇસી બોલે, કોઈ એમ કે મારે વેજીટેબલ જોઈ છે 108 બોલે એટલે પછી ફૂલ સ્પાઇસી જ થાય. પછી એવું કોઈ નથી ને કે 108 માંગી હોય, 108 ખાધી હોય પછી 108 માંગ્યું હોય. ના, એવું ના હોય. પણ 108ની જેમ એને પાણી ગોતવું પડે કે જ્યુસ પીવું પડે અથવા ચોકલેટ ખાવી પડે. બાકી આપણી ચીઝ પાઇનેપલની બધી છે ફેમસ છે. એ પહેલાં આવડિયા ખાઈને પછી છેલ્લે આવડિયા સ્વીટ મારી ખાઈ આઈટમ. અલગ અલગ એક્સપ્રેશન્સ આવતા છે ને લોકોના ચહેરા ઉપર. એ 108 ચટણી મારી ન હોય ને તો 50% કસ્ટમર મારા હે ને રિટર્ન જાય, પાછા જાય છે. શું વાત છે? અમને જરાક દેખાડશો 108ના દીદાર કરાવશો? વાહ, આ 108 ચટણી છે આપણી નેચરલ. એકચ્યુઅલી આ લાલ હોવી જોઈએ જગ્યાએ લીલી છે, પણ આ એના રંગ ઉપર નહીં જતા મિત્રો. આ રંગ ઉપર નહીં જતા. આ રંગ જે છે એ શું કહેવાય, એના રંગથી વિપરીત કામ આપી રહી છે. આ બોમ્બેની G4 મરચીની ચટણી છે. આ G4 મરચીની અહીંયા મળી જાય છે? હા, અહીંયા મળે, યાર્ડમાં મળે. અરે વાહ. શું ભાઈ, આ જે તમે ચટણી જોઈ રહ્યા છો ને એ ચટણીની કમાલ કંઈક એવી છે. ટેસ્ટ કરો. બરાબર. હાર્દિકભાઈ કાંઈ પૂછ્યા વિના, કાંઈ કીધા વિના આપણા હાથમાં ચટણી બટેટા ઉપર પકડાવી દીધી છે અને વખાણ એને કર્યા છે. એટલે હવે કેમેરા સામે તો મને એમ થાય છે કે હું થોડો સ્ટ્રોંગ પ્રિટેન્ડ કરું, તમને દેખાવ કરું. રોજ એક ચમચી હું એમને ખાઉં છું. ભાઈ તમે ખાવ છો એ વાત જુદી થઈ ગઈ. તમે લોકોને 108માં બેસાડી શકો, પણ ભલે અત્યારે ખરેખર પેલું એની પેલી નિયોન લાઇટ દેખાઈ રહી છે 108ની, હૂટર સંભળાઈ રહ્યું છે કાનમાં. કરું કે ન કરું ટ્રાય? કરો ડ્રાય એટલે જ આપી છે. પછી બીજું કાંઈ ખવાશે ને પાછળથી? હા, ખવાય ને, બધું ખવાય. આમાં કોઈ પણ જાતના કેમિકલ આપણે નાખતા નથી, નેચરલ વસ્તુ છે. હજી ચટણીએ પોતાનો હરખો રંગ દેખાડ્યો નથી અને અમારા કેમેરામેન જોરદાર હસી રહ્યા છે, દાંત દેખાડી રહ્યા છે. વાંધો નહીં, આ વિડીયો પતવા દો, તમને આ 108 ખવડાવી જ છે મારે. આખી સેન્ડવિચ તમે માંગો ને ધીમે ધીમે અસર દેખાડી રહી છે, પણ અંદર ઉતર્યા પછી આંતરડા સાથે કઈ રમત નહીં થાય ને તો વાંધો નહીં. હા,
ચાલો અમારા માટે એક 108. અચ્છા હવે આપણે આ તો વાત રહી 108 ચટણીની. એવી કઈ સેન્ડવિચ છે જેમાં લોકો વધારે 108 પ્રિફર કરતા હોય છે? આપણે ચીઝ આલુ આવે છે બોમ્બેની, આલુની સ્લાઇસ ચીઝ ને 108 ચટણી એનું કોમ્બિનેશન. બીજી છે આપણી વેજીટેબલ ફેમસ છે. આપની રેન્જ કેટલાથી શરૂ થાય છે ચટણીની? રેન્જ છે આપણી છે ને 50 થી ચાલુ થાય છે આપણે ત્યાં. 50 થી ચાલુ થાય છે. જે 50 વાળી છે એ કઈ સેન્ડવિચ છે? એ આપણે વેજીટેબલ સેન્ડવિચ છે. વેજીટેબલ. એવું સાંભળ્યું કે તમારી વેજીટેબલમાં એમ થોડી ક્વોન્ટિટીની દ્રષ્ટિએ એમ તો એમાં તમે આના 108 નાખો ને એક્સ્ટ્રા લેવો કે 108 ભેગી 108 તો ચટણી છે. અહીંયા કોઈને પણ ખાવી હોય એ આગે મારે આખો ડબ્બો ખાવો છે અહીંયા છૂટ છે. પાર્સલમાં નથી આપતા. બરાબર. અમને અહીંયા એક વેજીટેબલ 108 વાળી કરી દો. હજી તો સુધીમાં ચટણીએ પોતાની એમ શું કહેવાય હેરાનગતિ ઊભી નથી કરી, એટલે આઈ એમ જસ્ટ ફિલિંગ ઓકે. અમુક વસ્તુ છે ને પાછળથી કઈ બનાવી રહ્યા છો? વેજીટેબલ. હા. પછી તાબડતોબ 108 નો અસર થાય તો લોકોને શું ખવડાવો છો? બ્રેડ બટર જામ છે, ચીઝ પાઇનેપલ છે, એમને માલુની સ્લાઇસ આપી દઈ, અથવા આપણે એના માટે ચોકલેટ પણ રાખેલી છે. તો વાંધો નહીં, ચોકલેટ રાખતા જજો ભાઈ. વાહ. આપણા બધા લેયરમાં આ રીતનું આવશે. ઓકે. એકચ્યુઅલી આ દુકાન વિશે મને અત્યારે 3.5-4 વર્ષ પહેલાં અમે અમારા સ્કૂલના ફ્રેન્ડ્સ જેટલા એલ્યુમિની બાદ ભેગા થયા હતા ત્યારે એમાંથી 2-3 જણાએ કીધું કે ભાઈ તારે તીખી વસ્તુ ખાવાની ઈચ્છા થતી તને લઈ જશું. એ લોકો ચીઝના શોખીન, પાઇનેપલ સેન્ડવિચના શોખીન અને હું સ્પાઇસી વસ્તુનો શોખીન. એટલે અહીંયા લઈ આવીને મને ભીડવી દીધો હાર્દિકભાઈ જોડે. એટલે મેં આની પહેલાં એક તીખી ચટણી તરીકે આને કન્ઝ્યુમ કરેલી, પણ ત્યારે મને ખબર નથી કે આનું નામ આ લોકો 108 રાખ્યું છે. હાર્દિકભાઈ, પબ્લિકે નામ રાખ્યું છે કે તમે જ નામ રાખ્યું છે? આ છે ને કસ્ટમરે નામ રાખેલું છે. 108 ની જેમ તીખી લઈ ગઈ. ભાઈ લાવો જલ્દી પાઇનેપલ આપો, જામવાળી બનાવો. હા હા. પછી ભાગાદોડી થઈ ગઈ હતી ભાઈ ને. 108 ની જેમ એને પાણી ગોતવું પડે કે જ્યુસ થોડા કે માઝા પીવી પડે. પાછા પછી ભાઈને પછી બીજે દિવસે પૂછ્યું ને બરોબર છે ને, વાંધો નથી ને? એકવાર ખાય એટલે એને હે ને એ પાછું બીજી વાર એના ચટણી ખાવા આવવું જ પડે. એવું છે? એટલે બીજે દિવસે બરોબર હતા ટૂંકમાં, તો વાંધો નહીં. હવે આ ચટણી મેં બટાકાની થોડી ટેસ્ટ કરી લીધી એટલે હવે થોડુંક એમ હૈયે ધરપત થઈ ગઈ છે કે વાંધો નહીં આવે. એટલે આ સેન્ડવિચ આપણે ચાલુ કરી દઈએ ભગવાનનું નામ લઈને. તો ખાવી પડે 108. અમારે 108 નથી લાગ્યા ભાઈ. વેજીટેબલ ઇનફ છે, બ્રેડની ફ્રેશનેસ મને ગમી. સ્પાઇસી વસ્તુના શોખીન હો તો ગ્રીન ચટણી જોઈને એમ નહીં થાય કે ચાલો યાર ઠીક છે ઓકે નાખી દીધી. મેઇન તો લીડ કેરેક્ટર એનું જ છે ચટણીનું. બાકી there are નંબર ઓફ થિંગ્સ. બીજી કઈ વસ્તુ અહીંયા આવીને ટેસ્ટ કરવી જ જોઈએ? આપણે ચીઝ પાઇનેપલ છે, આ વેજીટેબલ છે, આ ચીઝ ચીલી ગાર્લિક છે, ઇટાલિયન છે,
મારી પાસે સેન્ડવિચમાં 200-300 જાતની અલગ અલગ સેન્ડવિચ તમે છે. હમણાં કહેતા હતા કે મિની ક્લબ જે છે એ આપણે મિની ક્લબ જે છે એ આપણે ચીઝ મસાલા ગ્રીલ છે. એ 3 લેયરમાં આવે. એક લેયરમાં આલુ મટરનો મસાલો આવે, એક લેયરમાં બધું વેજીટેબલ આવે, ગ્રીલ થાય ને ઉપર ચીઝ આવે. ઓકે અને એના કેટલા છે? એના 100 રૂપિયા. હવે આમાં આપણે 108ની વાત ઓછી કરશું અને ચીઝ વેજ ગ્રીલ જે છે અને થોડી સેન્ડવિચ ઉપર ફોકસ કરશું યાર. એટલે બાકીના કોમ્પોનન્ટ્સને ખરાબ લાગી યાર, બધું ચટણી જ માઇલેજ લઈ જાય છે. એટલે આપણા માટે આ બધી વસ્તુ સરખી જ હોવી જોઈએ. ચીઝ પોતાનું કામ કરે છે, બ્રેડ પોતાનું કામ કરે છે અને સાથે સાથે કાકડી ટમેટા એ બિચારા મહેનત કરીને આવ્યા છે અહીંયા. પહેલાં મને એમ હતું કે તમારી સામે એમ દેખાડવા માટે ને આમ પેલો શો ઓફ કરવા માટે આ ધડાધડું ખાઈ લઈશ, વાંધો નહીં આવે. ચીઝ માથે છે એટલે સ્વાદ થોડો 108નો દબાઈ જશે, પણ ચીઝને ઓવરલેપ કરે છે 108 અંદર બેઠી બેઠી. એટલે એ ચટણી પણ ઓવરઓલ મજા આવી મને. તો આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરું છું. હું અને મારા કેમેરામેન હમણાં થોડી વારની અંદર આ ડિશને ખોટવાડીએ. ત્યાં સુધીમાં તમને એક નાનકડી વાત કહી દઉં કે ટૂંક સમયમાં વિધિન અ શોર્ટ વાઇલ તમારા માટે કેવી સિરીઝ લાવવા જઈ રહ્યો છું, જેવી સિરીઝ તમને જોવી બહુ ગમતી હોય છે. ફિલહાલ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. સમીરને આપો રજા. આપણે મળશું ગુજ્જુ બોક્સ ઉપર અને હિન્દીમાં મળશું ધ ફૂડી ઇન્ડિયન ઉપર. ફેસબુક ઉપર સમીર્સ ગુજ્જુ બોક્સ અને હિન્દીમાં gujjubox.in. આ બધા તમને આઈડીઝ મેં કહી દીધા છે. આ બધાના યુઆરએલ્સ પર નીચે ડિસ્ક્રિપ્શન નોટની અંદર મળી જશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.